આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાનનું ચેપ્ટર એટલે કે પ્રકરણ 9 બળ તથા ગતિના નિયમો આપણે આજે ભણીશું. તો બળ એટલે શું? તો સામાન્ય રીતે જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર અવસ્થા કે આપણે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને આપણે બળ કહીએ છીએ. દાખલા તરીકે ડસ્ટર હોય તો એના બળ લગાવું તો એ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે, અને આપણે સાયકલ લઈને જતા હોય અને જો આપણે બ્રેક મારીએ તો ગતિમાન પદાર્થના અવસ્થામાં ફેરફાર થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? બળ. તો બળ વિશે આપણે જોઈશું. હવે સંતુલિત બળ કોને કહેવાય? દાખલા તરીકે આ લાકડાનો એક બ્લોક છે, ટેબલ ઉપર આપણે વિશેષ સપાટી પર મૂક્યો છે, એની ઉપર એક આ બાજુ મૂક રાખી, આ બાજુ મૂક રાખી, અને બે બાજુ આ દોરી x છે, આ દોરી y છે. હવે હું આ દોરી x ને આમ જમણી તરફ ખેંચું તો બ્લોક છે એ વિશેષ સપાટી પર આમ જમણી તરફ જશે. હવે હું વિદ્યાર્થી મિત્રો આ બ્લોકને આમ ડાબી તરફ, આ દોરી y ને ડાબી તરફ ખેંચીશ તો ડાબી તરફ જશે. પણ હું બે જમણી અને ડાબી એટલે કે x અને y દોરીને બેને સરખું બળ આપું તો બ્લોક એક પણ બાજુ ખસે નહીં. તો આ બ્લોક ઉપર બંને બાજુ, ડાબી અને જમણી બાજુ બંને બાજુ સમાન બળ લાગે છે. આ સમાન બળોને આપણે શું કહેવામાં આવે છે? સંતુલિત બળો. હવે એ ઉપરથી આપણે સંતુલિત બળોની વ્યાખ્યા આપી તો કે જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર અવસ્થા કે ગતિમાન અવસ્થામાં ફેરફાર ન થાય એવા બળોને સંતુલિત બળો કહેવાય છે. તો એની વ્યાખ્યા આપણે જોઈએ. જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર ન થાય તેવા બળોને સંતુલિત બળ કહેવાય. હવે સંતુલિત બળોની અસર એ છે સામાન્ય રીતે પદાર્થનો સ્થાન બદલાતું નથી અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો નથી, પણ ઘણી વખત પદાર્થનો આકાર બદલાય છે. દાખલા તરીકે આપણે જો લાકડાના બ્લોકની જગ્યાએ આપણે જો રબરનો એક ટુકડો રાખ્યો હોય, રબરનો, અને આપણે આમ ખેંચીએ, બે બાજુ સમાન બળ છે, સમાન બળ લગાવી છે, છતાંય એની અંદર એ રબરના ટુકડાની અંદર એક ખેંચાવાને કારણે સ્થિતિસ્થાપક હોવાને કારણે એનો આકાર બદલાય છે, પણ સ્થાન કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો નથી. હવે અસંતુલિત બળ એટલે શું? હવે વિદ્યાર્થી મિત્રો, મેં તમને હમણાં કીધું કે આપણે એક લાકડાનો બ્લોક હોય તેને આપણે જમણી તરફ ખેંચીએ તો એ જમણી તરફ જાય છે, આમ ડાબી તરફ ખેંચીએ તો ડાબી તરફ આવે છે. તો આવા બળોને સામાન્ય રીતે અસંતુલિત બળો કહેવામાં આવે છે, કે જેમાં બંને બળો સમાન હોતા નથી. તો એક બાજુ વધારે બળ લાગતું હોય, એક બાજુ ઓછું બળ લાગતું હોય તો પરિણામી બળ શૂન્ય હોતું નથી. જ્યારે સંતુલિત બળમાં પરિણામી બળ કેવું હોય છે? શૂન્ય હોય છે. એટલે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થતો નથી, પણ અસંતુલિત બળમાં પરિણામી બળ છે એ શૂન્ય હોતું નથી, એટલે કે શૂન્યતા હોય છે, કે શૂન્ય સિવાયનું હોય છે. એટલે જે બાજુ વધુ બળ લાગશે એ બાજુ પદાર્થ વધુ ખસશે. દાખલા કે આપણે જો જમણી બાજુ વધારે બળ લગાડશું તો પદાર્થ જમણી બાજુ ખસશે, અને ડાબી બાજુ પદાર્થને બળ લગાડશું તો ડાબી બાજુ ખસશે. આપણે તમે વિદ્યાર્થી મિત્રો દોરડા ખેંચની રમત રમો છો, એમાં વચ્ચે નિશાન રાખી અને બે બાજુ આપણે સરખી વિદ્યાર્થીની સંખ્યા રાખી હોય, પછી જો જે બે બાજુ જો વચ્ચેનું નિશાન ફરે નહીં તો બે બાજુ સમાન બળ લાગે તો એવા બળોને સંતુલિત બળો કહેવાય. પણ જો દોરડું નિશાન કરતા આપણે જે નિશાન કર્યું હોય એને આમ જમણી બાજુ જાય, વધારે જાય, તો એનો અર્થ કે એક બાજુ વધારે બળ લાગે છે, એક બાજુ ઓછું બળ લાગે છે. તો આવા બળોને અસંતુલિત બળો કહેવામાં આવે છે. તો સંતુલિત બળો અને અસંતુલિત બળો આપણે જોઈ ગયા. હવે આ બળોની અસર નીચે પદાર્થમાં ક્યાં ફેરફાર થાય છે? પદાર્થની
સ્થિતિ પર બાહ્ય બળની અસર. હવે પદાર્થની સ્થિતિ પર બાહ્ય બળની અસર આપણે જોઈએ તો સામાન્ય રીતે કોઈ પણ પદાર્થને આપણે બાહ્ય બળ લગાડી તો પહેલું એના પદાર્થનો આકાર બદલાય. દાખલા તરીકે કે તમે બે હથેળી વચ્ચે ટેનિસનો દડો હોય અને બે બાજુનો બળ લગાવો તો ટેનિસના દડાનો આકાર આપણે બદલાઈ જાય છે. એટલે કે ગોળ હોય તો લંબગોળ બની જાય છે. એ જ રીતે ફૂટપટ્ટી આપણે લોખંડની ફૂટપટ્ટી હોય અને બે બાજુ આપણે બળ લગાડી તો એનો પણ આમ વળાંક વક્રાકાર બની જાય છે. આમ પદાર્થનો આકાર બદલાય છે કે પદાર્થની સ્થિતિ પર બાહ્ય બળ લાગે તો પેલો પદાર્થનો આકાર બદલાય છે. બીજું કે પદાર્થનું સ્થાન પણ બદલાય. પદાર્થનું સ્થાન પણ બદલાય. દાખલા કે અત્યારે મારું સ્થાન અહીંયા છે, હું આમ આગળ આવું તો મારું સ્થાન પણ બદલાય છે. ધક્કો લાગે તો આ ડસ્ટર હોય એને મેં અહીંથી ઉપાડીને આ બાજુ મૂક્યું તો એનું સ્થાન પણ બદલાય છે. પછી પદાર્થની ગતિની દિશા બદલાય. ગતિની દિશા બદલાય. દાખલા તરીકે પદાર્થ આપણે ખબર છે આપણે કોઈ ક્રિકેટ બોલ ત્યાં આપણે દડો પડ્યો હોય ને આપણે આમ બેટથી દડો મારીએ તો એક દડો આમ આવતો હોય તો કે આ બેટથી આપણે ફટકાર્યો ને આપણે એને રોકવાનો પ્રયત્ન કરી તો ગતિની દિશા આમ દડો રોકીએ તો આ બાજુથી આમ વયો જાય એટલે ગતિની દિશા બદલાય છે. એટલે પદાર્થ પર બાહ્ય બળ લાગવાથી પદાર્થની ગતિની દિશા પણ બદલાય છે. અથવા ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર થાય. તો ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર થાય છે. દાખલા કે આપણે સ્કૂટર લઈને જતા હોય અને આપણે સ્પીડ 60 લખી હોય અને જો આપણે એનો લીવર આપીએ તો 60 ને બદલે 70 થાય. એ જ રીતે બસ, ટ્રક, કારમાં એનું એક્સિલેટર દબાવીએ તો એની સ્પીડમાં આપણે વધારો થાય છે. એટલે પદાર્થના વેગમાં શું થાય છે? ફેરફાર. વેગ ઝડપ થાય છે. અને જો બ્રેક મારીએ તો વેગમાં શું થાય છે? ઘટાડો થાય છે. કે આપણે સાયકલ આગળ તો સાયકલની બ્રેક મારીએ, મોટર કાર, ખટારા એમ બધામાં આપણે બ્રેક મારીએ તો એના વેગમાં શું થાય છે? ઘટાડો થાય છે. આ રીતે પદાર્થની સ્થિતિ પર બાહ્ય બળની કેવી અસરો થાય છે? તો કે એનો આકાર બદલાય છે, પદાર્થનું સ્થાન બદલાય છે, પદાર્થના ગતિની દિશા પણ બદલાય છે, ગતિમાન પદાર્થના વેગમાં ફેરફાર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણને આ ચેપ્ટરમાંથી અત્યારે આવા સામાન્ય 2 માર્કના પ્રશ્નો પૂછાઈ શકે છે કે પદાર્થની સ્થિતિ પર બાહ્ય બળની અસર જણાવો અથવા વ્યાખ્યા આપો સંતુલિત બળ અને અસંતુલિત બળ અને એના ઉદાહરણો આપો. અથવા તમને તફાવત પણ પૂછી શકે કે સંતુલિત બળ અને અસંતુલિત બળ વિશેનો તફાવત આપો. તો વિદ્યાર્થી મિત્રો, આટલા તમે આવા પ્રશ્નો 2 માર્કની અંદર પૂછી શકાય છે. તો આપણે આવું આના સામાન્ય તમે ધ્યાન રાખો તો પણ આપણને આવડી જાય એવા છે. ખાલી આના મુદ્દા યાદ રાખો તો 4 મુદ્દા હોય તો 2 માર્ક્સ પૂરા મળી જાય.